ગુડ મોર્નિંગ SYBCA સ્ટુડન્ટ્સ. લાસ્ટ લેક્ચર છે એની અંદર આપણે હિસ્ટ્રી ઓફ લિનક્સ છે એની થોડી વાત કરેલી. લેટર ઓન આપણે GNU GPL શું છે એના કોન્સેપ્ટ છે એની વાત કરેલી. પછી લિનક્સ ના બેઝિક ફીચર્સ છે જે ઓલરેડી આપણે યુનિક્સ માં પણ જોઈ ગયા હતા એને પણ ડિસ્કસ કર્યા હતા. લેટર ઓન આપણે ત્રણ અલગ અલગ ડેફિનેશન છે એને જોઈ હતી કે ઓપન સોર્સ છે કોને કહેવાય, ફ્રીવેર કોને કહેવાય, શેરવેર છે કોને કહેવાય. હવે આજે આપણે અલગ અલગ બૂટ લોડર છે એના વિશે ડિસ્કશન છે કરવાના છીએ કે બૂટ લોડર કોને કહેવાય અને લિનક્સ ની અંદર કેટલા બૂટ લોડર છે એ આવે છે. સો લેટ અસ સ્ટાર્ટ વિથ વોટ ઇઝ a boot loader. Most simply, a boot loader loads the operating system. When your machine loads its operating system, the BIOS reads the first 512 bytes of your bootable media, which is known as a master boot record or MBR. એટલે બૂટ લોડર શું કરે, ઓપરેટિંગ સિસ્ટમ છે એને લોડ કરવાનું કામ બૂટ લોડર છે કરે. એટલે સૌથી પહેલા બૂટ ટેબલ છે એમાંથી 512 બાઇટ છે એ રિઝર્વ કરી નાખે અને એની અંદર તમારી ઓપરેટિંગ સિસ્ટમ છે એને લોડ કરે. હવે એનું જે અહીંયા બીજું નામ આપ્યું છે which is also known as a master boot record or MBR. આ વસ્તુ છે એનું શોર્ટ ફોર્મ છે એને ખાસ યાદ રાખજો. MBR એટલે માસ્ટર બૂટ રેકોર્ડ. હવે લિનક્સ ની અંદર બે ટાઈપના બૂટ લોડર છે એ આવે છે. પહેલું છે લીલો અને સેકન્ડ છે ગ્રબ. બરાબર, સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી વસ્તુ છે એને ચેક કરતા જઈએ. સ્ટાર્ટિંગ વિથ લીલો. લીલો more precisely known as the Linux loader. LI એટલે લિનક્સ, LO એટલે લોડર. એટલે એને લિનક્સ લોડર છે એ પણ કહેવામાં આવે છે ઓર લીલો. comes as a standard on all distribution of Linux. આ ડિફોલ્ટ લોડર છે બૂટ લોડર જે દરેકે દરેક લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ છે એની સાથે આવે છે. As one of the oldest or older Linux bootloader, it continues strong Linux community support has enabled it to evolve over a time and stay viable as a usable modern day bootloader. Most of the Unix ના જૂના વર્ઝન હતા કે અત્યારે નવા વર્ઝન જે માર્કેટ ની અંદર આવે છે બધા સાથે બાય ડિફોલ્ટ આ લોડર છે એ ઇમ્પ્લિમેન્ટ કરેલું આવે છે અને આમાં ઇમ્પ્રુવમેન્ટ પણ કરતા એ લોકો રહે છે કારણ કે જે કમ્યુનિટી જે લિનક્સ ને ડેવલપ કરે છે એ લોકો આ જ લોડર છે એને પણ સાથે સાથે બૂસ્ટઅપ છે એટલે કે એમાં ઇમ્પ્રુવમેન્ટ છે એ પણ કરતા લાવે છે. The initial boot process. When Lilo initially loads, it brings up in order of each of its letter that is known as LILO. If all the letter comes up, the first stage boot was successful. Anything else indicate a problem. જો બધે બધા લેટર છે હમણાં આપણે જોવાનું છે કે L નું કામ શું છે, I નું શું છે, L નું કામ શું છે અને અગેન O નું શું છે. એટલે આ બધી વસ્તુ છે એને આપણે ચેકઆઉટ કરશું. આ ચારે ચાર વસ્તુ છે જો સક્સેસફુલ ઇમ્પ્લિમેન્ટ થાય તો ફર્સ્ટ સ્ટેજ બૂટ લોડર છે એ કમ્પ્લીટ થયું એવું કહેવાય. જો આ ચાર માંથી કોઈ પણ એક કેરેક્ટર નું જે વર્ક છે જો એ મિસિંગ આવે તો આપણે સમજવાનું કે બૂટ લોડર છે એની અંદર કઈક ઇશ્યુ થયો છે. હવે આપણે દરેકે દરેક વસ્તુ છે ત્યાંથી આપણે સ્ટાર્ટઅપ કરીએ. સૌથી પહેલા પહેલો L છે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ. The first stage bootloader has been loaded. If Lilo stops here, there were a problem loading the second stage bootloader. This is usually accompanied by an error code. The common problem at this stage are media problem or incorrect disk parameters specified in your lilo.config file. એટલે lilo.config file માં સૌથી પહેલું જો કાંઈ લોડ થવાનું હોય તો તમારી L વાળી જે ફાઇલ છે એટલે કે લીલો ફાઇલ છે એમાં કાંઈ ઇશ્યુ આવે તો અહીંથી તમારું બૂટ લોડર છે એ સ્ટોપ થશે. હવે ઇશ્યુ પણ કઈ ટાઈપના આવે છે એ પણ એને આપ્યું છે કે કયા પ્રોબ્લેમ છે એ આવે તો આ ફાઇલ છે એટલે કે lilo.config ફાઇલ એ અહીંથી ઊભી રહી જાય. કોઈ મીડિયા કનેક્શન છે એ આવે અથવા ઇનકરેક્ટ ડિસ્ક પેરામીટર્સ
અને તમે કોઈ વસ્તુ ઇન્સ્ટોલ કરવાની ટ્રાય કરી છે ને એ સક્સેસફુલી નથી થઈ, એવા કોઈ પણ વસ્તુ અથવા કોઈ સ્પેસ એલોકેશન છે એ નથી મળ્યું, એવા કોઈ પણ ઇશ્યુ આવશે એટલે અહીંથી તમારું બૂટ લોડર છે એ સ્ટોપ થઈ જશે. નાવ LI એટલે પહેલું L છે કમ્પ્લીટ થઈ ગયું, એની સાથે I જોઈન્ટ થાય છે. The second stage bootloader has been loaded. Lilo halting at this point indicate the second stage bootloader could not be executed. Again, this can be due to a problem similar to just loading, or if the boot.b file has been corrupted, moved or deleted. હવે આ સ્ટેજે જેમ આગળના સ્ટેજે આપણે જોયું કે મીડિયા પ્રોબ્લેમ ઇનકરેક્ટ ડિસ્ક પેરામીટર આવે, એમ આ સ્ટેજે boot.b નામની એક ફાઇલ છે એનું રિપ્રેઝન્ટેશન આવે છે. જો આ boot.b નામની ફાઇલ છે એ કરપ્ટ થઈ ગઈ હોય અથવા ક્યાંય મૂવ થઈ ગઈ હોય અથવા ડિલીટ થઈ ગઈ હોય તો આ સ્ટેજેથી તમારું બૂટ લોડર છે એ પાછું આવશે. નાવ LIL. The second stage bootloader has now been executed. At this point, media problem could again be responsible, or the map file, as specified in a lilo.config file, could have had problem finding the descriptor tables. હવે અહીંયા પણ આગળ જે L નો આપણે ઇશ્યુ જોયો એવો જ કંઈક ઇશ્યુ અહીંયા પણ આવી શકે એવી પોસિબિલિટી છે. હવે કયો ઇશ્યુ છે? જો ઇશ્યુ નંબર 1 છે કે આગળ જે આપણે જોયું એમ કે મીડિયા પ્રોબ્લેમ છે એ આઈડેન્ટિફાઈ થાય અથવા જે બધી ફાઇલ છે ને એકબીજા સાથે કનેક્ટિવિટી રહેવી જોઈએ એ કનેક્ટિવિટી ન રહેતી હોય ત્યારે પણ આ ઇશ્યુ છે એ આવી શકે. એટલે અંદરની જેટલી ફાઇલ છે એ lilo.config માં તમે જે ફાઇલની કનેક્ટિવિટી સ્પેસિફાઈ કરી હોય કે આના પછી આના પછી આના પછી આ ફાઇલ રન થવી જોઈએ, જો એમાં કોઈ ઇશ્યુ આવશે તો આ સ્ટેજે તમારું બૂટ લોડર છે એ અટકીને ઊભું રહી જશે. નાવ LILO. Loaded the same point as above. This usually means the second stage bootloader loaded at an incorrect address, caused most likely by boot.b being in a different place than specified in a lilo.config file. Again, LIL પછી ક્વેશ્ચન માર્ક છે, જો ઓ નથી હો. એટલે અગેન boot.b નામની જે ફાઇલ છે બરાબર એનું રિપ્રેઝન્ટેશન છે એ કઈ ખોટું થયું છે, કોઈ ખોટી જગ્યાએ લોકેટ થઈ ગઈ છે, એવા કોઈ ઇશ્યુ આવશે તો પણ અહીંયા એરર છે એનું રિપ્રેઝન્ટેશન એ આવશે. જો કાંઈ પણ ઇશ્યુ આમાં ક્યાંય નહીં આવે તો લીલો છે રન થશે, એટલે એનો મીનિંગ એ કે લીલો હેઝ સક્સેસફુલી લોડેડ વિથ નો એરર્સ. એટલે એક પણ ફાઇલ છે એનું રિપ્રેઝન્ટેશન છે એની આપણે ચિંતા કરવાની જરૂર નથી. જો બધી ફાઇલ પરફેક્ટલી ચાલશે તો લીલો પરફેક્ટલી લોડ થઈ જશે. ક્યારેક જ ઇશ્યુ છે એ જનરેટ થાય, મોટા ભાગે ક્યારે ઇશ્યુ જનરેટ થયા હોય એવું રિપ્રેઝન્ટેશન જોવામાં આવ્યું નથી, પણ મે બી પોસિબલ કે કોઈ ઇન્ટેન્શનલી ફાઇલ છે ને ડિલીટ કરે કે એવું કાંઈ પણ કરે તો આ પ્રોબ્લેમ છે અરાઇઝ થાય. હવે આવું નવું બીજું બૂટ લોડર છે જેનું નામ છે ગ્રબ, જેને GNU એ ડેવલપ કર્યું છે એટલે એનું નામ આપ્યું છે GNU ગ્રબ. More recently, the Grand Unified Bootloader, એનું ફૂલ ફોર્મ છે Grand Unified Bootloader, commonly known as a grub, seems to have somewhat taken the bootloader crown from Lilo. Lilo ના જેવું જ એક નવું bootloader છે એ લોકોએ ડેવલપ કર્યું છે જેનું નામ એ લોકોએ Grand Unified Bootloader આપ્યું છે. આમ જોવા જાય તો આનું એક લીલોનું થોડું અપડેટેડ વર્ઝન જેવું છે. GNU grub is actively developed by Free Software Foundation FSF and based on original grub program originally created by Eric Stephen Bolling. બરાબર, એક વ્યક્તિ છે જે FSF ફાઉન્ડેશન છે એની અંદર વર્ક કરતો તો એને આખું બૂટ લોડર છે એને ડેવલપ કર્યું છે. હવે આમાં કેવી રીતે પ્રોસેસ થાય છે એને આપણે ચેકઆઉટ કરતા જઈએ. The initial boot process. When grub initially loads, like Lilo, it loads its first stage from MBR, that is
મેમરી આપણે ઉપર હમણાં જે વસ્તુ છે ને ચેકઆઉટ કરી હતી બરાબર, એ જ વસ્તુનું ફૂલ ફોર્મ અહીંયા નીચે આવ્યું છે. ફરી વાર જો, માસ્ટર બૂટ રેકોર્ડ, મેમરી નથી, સોરી હો, માસ્ટર બૂટ રેકોર્ડ. એટલે ખાસ યાદ રાખજો. Once this has loaded, it then enters an intermediate stage between common bootloader stage 1 and 2. Stage 1.5 is present to enable regular file system access to the grub configuration file in /boot/grub rather than accessing using disk block. એટલે સૌથી પહેલા શું થશે, એ બે સ્ટેજ છે એની અંદર લોડ થશે, 1 અને 2. હવે એની વચ્ચેનું એક સ્ટેજ છે જેને 1.5 કહે છે, એની અંદર બૂટ લોડર છે એની રેગ્યુલર ફાઇલ છે એને લોડ કરશે અને એના પ્રી ડિફાઇન્ડ ફોલ્ડર છે એની અંદર લોડ કરશે. ફોલ્ડરનું નામ છે /boot/grub. We then enter stage 2 for the bootloader where grub loads the grub.config file. એટલે જેમ lilo.config file છે એનું રિપ્રેઝન્ટેશન થાય એ પહેલા અહીંયા સ્ટેજ 1.5 માં આપણે એક ફોલ્ડર છે એને ક્રિએટ કરવાનું છે /boot/grub કરીને. એની અંદર એની રેગ્યુલર ફાઇલ છે એને મૂકશે અને એ બન્યા પછી ગ્રબ છે એ પોતાની grub.config ફાઇલ છે એને સ્ટેજ 2 ની અંદર લોડ કરશે. You should now see the grub GUI for any native window user. This seems a much more friendly experience than that of Lilo, but don't think by having a GUI that grub is a dumbed down bootloader. આમ જોવા જાવ તો લીલો કરતા એનું GUI એક્સપિરિયન્સ છે એ વધારે સારો છે, પણ ખાસ ધ્યાન રાખવાનું કે ગ્રબ છે ઇઝ અ ડમ ડાઉન બૂટલોડર. ગમે ત્યારે ગ્રબ છે એ ડાઉન થઈ જાય છે. એટલે લીલો સોરી ગ્રબ કરતા લીલો છે એનું પરફોર્મન્સ છે એ કમ્પેરેટિવલી ઘણું સારું છે, કમ્પેરેટિવ ટુ ગ્રબ. પણ કોઈને જે વ્યક્તિને જે બૂટલોડર છે એની સાથે ડીલિંગ કરવું હોય એ લોકો એનું ડીલિંગ છે એ કરી શકે. હમણાં આપણે વિધિન 5 to 10 મિનિટ્સમાં આપણે આ બંનેની સ્ક્રીન છે જો એ પોસિબલ થાય તો એમને તમને હું સ્ક્રીન બતાવું કે બંનેનું બૂટલોડર છે લોડ થઈ ગયા પછી એ લોકોની GUI સ્ક્રીન છે એ કેવી દેખાય છે. જો આ લીલો કન્ફિગરેશન છે એની સ્ક્રીન છે કે જ્યારે તમે લીલો છે ને લોડ કરો ત્યારે માસ્ટર બૂટ રેકોર્ડ છે એટલે કે MBR ની અંદર કેવી રીતે લોડ થાય છે એનું આ સ્ક્રીન રિપ્રેઝન્ટેશન છે કે તમારે બૂટ લોડર છે ને કઈ જગ્યાએ કયા લોકેશન છે એની અંદર ઇન્સ્ટોલ કરવું છે. સેમ વસ્તુ ગ્રબ છે એની અંદર પણ આપણને જોવા મળે છે. જો અહીંયા ગ્રબની પણ ઇમેજ એક છે મળી છે કે ગ્રબ ઇન્સ્ટોલ કર્યા પછી એનું રિપ્રેઝન્ટેશન છે કેવું દેખાય છે. ગ્રબ વર્ઝન 2.02 બરાબર. ગ્રબ ને તમે ઇન્સ્ટોલ કરી દો પછી જેમ આપણે કમાન્ડ પ્રોમ્પ્ટ છે એની અંદર જેમ પ્રોમ્પ્ટ આવે છે CMD માં એમ અહીંયા ગ્રબ પ્રોમ્પ્ટ છે એ આવે છે. પછી આપણે ls કમાન્ડ છે ને લર્ન આઉટ કર્યો તો અહીંયા ls કમાન્ડ નું જો અહીંયા આવું કંઈક આઉટપુટ છે એ આવે છે. જેમ આપણી સ્ક્રીન હોય ને આપણા પ્રોમ્પ્ટ ઉપર આપણે ls આપીએ ને આપણી ફાઇલ અને ફોલ્ડર્સ દેખાય એમ ગ્રબ ઉપર તમે ls કમાન્ડ છે એને રિપ્રેઝન્ટેશન કરો તો અત્યારે કયા કયા પાર્ટીશન ને કઈ કઈ વસ્તુનું રિપ્રેઝન્ટેશન છે એવી બધી વસ્તુનું સમહાવ રિપ્રેઝન્ટેશન છે એ આપણને દેખાશે. અગેન નીચે મેં બંનેનો ડિફરન્સ છે એ પણ તમને મૂકીને આપ્યો છે કે સોરી હા આ બંને છે કે લીલો અને ગ્રબ આ બંનેનો ડિફરન્સ છે એ શું છે એને પણ તમે લેટર ઓન છે ચેકઆઉટ કરી શકશો. એટલે લીલો વર્સિસ ગ્રબ છે એનો ડિફરન્સ પણ મેં તમને અહીંયા પ્રોવાઈડ કર્યો છે કે લીલો અને ગ્રબ વચ્ચે શું ડિફરન્સ છે એને પણ તમે રીડ આઉટ કરી શકો. નાઉ નેક્સ્ટ ડેફિનેશન આપણે જોવી છે what is GUI and what is CUI. હવે GUI તો આપણને બધાને ખબર છે કે જેની સાથે આપણે કોમનલી રોજ ડીલિંગ કરીએ છીએ. GUI stands for graphical user interface. It is a user interface which user interact with application by making use of graphics. In GUI, more than one task can run simultaneously. The user interact by pointing the application using device like mouse. It is very user-friendly interface. Example is Windows and Linux. પણ પહેલા બધાને એવું હતું કે લિનક્સ માં આ વસ્તુ આવે
પણ પહેલા લિનક્સ માં આ વસ્તુ છે એનું રિપ્રેઝન્ટેશન નહોતું હતું, પણ હવે લિનક્સ બધી છે એ GUI બેઝ છે એ આવે છે, એટલે કોઈ ઇશ્યુ રહેતો નથી. નાઉ CUI stands for character user interface, અને તમે એને કમાન્ડ યુઝર ઇન્ટરફેસ પણ કહી શકો. In CUI, user has to interact with the application by making use of command. In CUI, only one task can run at a time. Everything is done by using command. For example, DOS and Unix. બરાબર, અત્યારે આપણે કમાન્ડ પ્રોમ્પ્ટ છે, તમે જાવાનો પ્રોગ્રામ છે એને કમાન્ડ પ્રોમ્પ્ટ છે એની અંદર જઈને રન કરો છો. ન્યૂઝ શેર છે આપી દો એટલે તમને આઈડિયા રહે. આવો કમાન્ડ પ્રોમ્પ્ટ આવે છે, અહીંયા તમે જાવા સી છે ને ડિફાઇન કરો, બરાબર, પછી જાવા સી કરીને તમે તમારા પ્રોગ્રામનું નામ લખો છો અને ડોટ જાવા કરો છો, બરાબર. બધું કમાન્ડ બેઝ છે એ થાય છે. સેમ એ વસ્તુનું તમે રિપ્રેઝન્ટેશન કરો, ધેટ ઇઝ નોન એઝ એ CUI, એટલે એને કેરેક્ટર પણ તમે કહી શકો, અથવા એને તમે કમાન્ડ બેઝ છે એ પણ કહી શકો. કોઈ પણ નામ છે તમે બોલાવી શકો. કેરેક્ટર યુઝર ઇન્ટરફેસ કયો કે કમાન્ડ યુઝર ઇન્ટરફેસ કયો. નાઉ ઓપન સોર્સ. The FSF provides these 4 essential freedom that software must respect in order to consider free: the freedom to run program for any purpose, the freedom to study how the program work and change it so it does your computing as your wish. એટલે કોઈ પણ વસ્તુને ઓપન સોર્સ કેવી રીતે કહેવાય, આપણે ઉપર પણ આ વસ્તુને ડિસ્કસ કરી હતી, પણ અહીંયા એના મેજર 4 વસ્તુનું રિપ્રેઝન્ટેશન આપ્યું છે કે આ 4 માંથી જો એ પાસ થાય તો એ પરફેક્ટ ઓપન સોર્સ કહેવાય. એટલે કે કોઈ પણ યુઝર એને રન કરી શકે, કોઈ પણ યુઝર એમાં ચેન્જીસ કરી શકે, કોઈ પણ યુઝર એની કોપી છે એ કોઈ પણ વ્યક્તિ છે એને આપી શકે. આ બધી વસ્તુ છે એને તમે ફ્રીડમ રાઇટ્સ કહી શકો ને. ફ્રીડમ રાઇટ્સ ઉપર ડિફાઇન થાય કે આ કેટલું ઓપન સોર્સ છે. The freedom to redistribute copies so you can help your neighbors. એટલે તમે ચેન્જીસ કર્યા પછી પણ તમે એની કોપી છે એ બીજાને આપી શકો. The freedom to distribute copy of your modified version to other. એટલે ઓરિજિનલ પણ આપી શકો અને મોડિફાઈડ પણ આપી શકો. આ 4 વસ્તુમાંથી જે સોફ્ટવેર ફોલો થાય છે એને આપણે પ્યોરલી ઓપન સોર્સ સોફ્ટવેર છે એ કહી શકીએ. હવે જે વસ્તુ આપણે ચેકઆઉટ કરવાની છે that is known as a starting, એટલે વિન્ડો સેશન છે, એક્સ વિન્ડો સેશન છે, એનું રિપ્રેઝન્ટેશન કેવી રીતે થાય એને હવે આપણે ચેકઆઉટ કરવાના છીએ. એટલે આ સ્ટાર્ટેક્સ ને બધી વસ્તુ છે આ યુનિટ નંબર 4 છે એની અંદર આપણે કેરી ફોરવર્ડ કરવાની થશે, અને નેક્સ્ટ લેક્ચર છે એની અંદર આપણે આ સ્ટાર્ટેક્સ એટલે કે યુનિટ નંબર 4 છે ને આપણે સ્ટાર્ટઅપ કરશું. યુનિટ નંબર 3 નો કોન્સેપ્ટ છે એ અહીંયા આપણે હવે કમ્પ્લીટ કરીએ છીએ. Thank you very much, students.